નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિવેક સવરિયા વિશ્વેશ્વર આપ સર્વની નજર સમક્ષ ઓશન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, ધોરણ 9 વિજ્ઞાનનો લેક્ચર નંબર 2 આવ્યા છીએ ત્યારે પાઠ 8 બળ તથા ગતિના નિયમો. તો મિત્રો, લેક્ચર 1 અને આગળના ચેપ્ટર તમારે જોવાના બાકી છે વિજ્ઞાન વિષય ધોરણ 9ના. તો તમને સરસ મજાની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપેલી છે ને એ એપ્લિકેશનની વિઝિટ કરજો, જ્યાં તમને પીડીએફ મળી રહેશે અને આપણી ચેનલ પરથી તમને આના વિડીયો પણ મળી રહેશે. સ્વ અધ્યયન પોથીથી માંડીને તમને એકમ કસોટી સુધીના તમામ વિડીયો અને તમામ પીડીએફ મેળવવા માટે આપણી ચેનલની અને એપ્લિકેશનની વિઝિટ પણ કરવાની છે. તો મિત્રો, જોવાના બાકી રહી ચૂક્યા છે તો તમે એની જરૂરથી એને નિહાળી લેશો. તમારા મિત્ર સર્કલમાં જાણ કરજો. આઈએમપી એવા પ્રશ્નો અને ગ્રાઇડના તમામ પ્રશ્નોનું અહીંયા સોલ્યુશન આપવામાં આવી રહ્યું છે. તો મિત્રો, તમારે લાઈક અને શેર કરવાનો છે. તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સની અંદર જણાવવાના છે અને ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. બેલ આઇકન બટન સરળતાથી તમારે દબાવી શકો છો, કારણ કે તમને નવી નવી નોટિફિકેશન પણ મળી રહેશે. તો આવો લેક્ચર નંબર 2માં આગળ વધીએ. પાઠ 8. ચાલો, જડત્વ એટલે આપણે ગયા લેક્ચરમાં શીખી ગયા એના પ્રકારની આપણે માહિતી આપણે ડિટેલમાં શીખવાની છે. સ્થિર સ્થિતિનું જડત્વ. પદાર્થના જડત્વના ગુણધર્મોને લીધે પદાર્થ સ્થિર અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે છે કે જ્યાં સુધી તેના પર અસંતુલિત બળ ન લાગે તેને સ્થિર સ્થિતિનું બળ હતું. ફોર એક્ઝામ્પલ તરીકે, બસમાં ધારો કે કોઈ વ્યક્તિ ઊભો છે અને બસ અચાનક ચાલુ થઈ જાય છે, તો આવી સ્થિતિમાં તે વ્યક્તિ પાછળની તરફ નમી જાય છે, પણ નમી ગયા પછી એ પોતાની સ્થિર સ્થિતિ જાળવવાનો શું કરે છે? પ્રયત્ન કરે. એને કહેવાય સ્થિર સ્થિતિનું જડત્વ. પછીનું છે ઉદાહરણ તરીકે, મતલબ બીજો પ્રકાર છે ગતિનું જડત્વ. ચાલો, ગતિનું જડત્વ એટલે શું? પદાર્થના જડત્વના ગુણધર્મને લીધે પદાર્થ અચળ વેગથી ગતિ કરતો હોય તો તે અચળ વેગથી ગતિ ચાલુ રાખે છે કે જ્યાં સુધી તેના પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે. ઉદાહરણ તરીકે, કોઈ મોટરસાયકલ કોઈ એક રોડ ઉપર સીધો ચાલી રહ્યો છે, એને કોઈ વળાંક આવતો નથી. આવા સમયમાં એ મોટર કારનો જેટલો વેગ હશે એટલા વેગથી એ ગતિમાં આવતો હશે. પરંતુ એ મોટર કાર, સાંભળજો, સાયકલ, એ જે વ્યક્તિ છે એ સાયકલ જ્યારે ચલાવી રહ્યો છે અને સામેથી મોટર કાર આવી રહ્યો છે, તો મોટર કાર અને સાયકલ બંનેની ઝડપ કેવી હશે? અલગ અલગ હશે. કારણ કે મોટર કારની સ્પીડ અને સાયકલની સ્પીડ કેવી હશે? બંનેમાં ડિફરન્સ હશે. હા, તો એ જો લખ્યું, સીટની સાપેક્ષમાં તે વ્યક્તિ ત્યાં સુધી સ્થિર અવસ્થામાં રહી શકે છે જ્યાં સુધી મોટરસાયકલને અથવા મોટર કારને રોકવા માટે તેઓ ડ્રાઈવર બ્રેક લગાડે નહીં. એટલે જ્યાં સુધી ડ્રાઈવર બ્રેક ન લગાડે ત્યાં સુધી એ સ્થિર સ્થિતિમાં રહેવાનો શું કરે છે? પ્રયત્ન કરે છે. અને ત્યાં સુધી એની ગતિ ચાલુ રહે છે, એટલે એને ગતિનું જડત્વ કહેવામાં આવે છે. ત્યારબાદ અહીં લખ્યું છે બીજું એક ઉદાહરણ. જો ડ્રાઈવર અચાનક બ્રેક લગાડીને મોટર કારને સ્થિર અવસ્થામાં લાવે તો મોટર કારની સીટ પણ કેવી રહે છે? સ્થિર અવસ્થામાં રહે છે. પરંતુ વ્યક્તિનું શરીર જડત્વના કારણે ગતિમાન અવસ્થામાં જ રહેવાની વૃત્તિ ધરાવે છે, કેમ કે આપણે એમાં હલનદલન કરી શકીએ. પરિણામે અચાનક બ્રેક લગાવવાને કારણે તે વ્યક્તિ સીટની આગળ લગાડેલા પેનલ સાથે અથડાઈને એ ઘાયલ થઈ શકે છે. આ પ્રકારના અકસ્માતથી બચવા સુરક્ષા બેલ્ટનો આપણે ઉપયોગ કરીએ છીએ, જે તમે જાણો છો. સુરક્ષા બેલ્ટ વ્યક્તિની શરીરની આગળ તરફની ગતિને ધીમી પાડતું બળ લગાડે છે, તેથી વ્યક્તિ આગળ તરફ જતો નથી અને ઘાયલ થતા શું થાય છે? બચી જાય છે. આને કહેવાય ગતિનું જડત્વ. દિશાનું જડત્વ શું છે? તો સાંભળજો. પદાર્થના જડત્વના ગુણધર્મોને લીધે પદાર્થ જે નિશ્ચિત દિશામાં ગતિ કરતો હોય તો તે નિશ્ચિત દિશામાં પોતાની ગતિ પણ શું રાખે છે? ચાલુ રાખે છે, જ્યાં સુધી તેના પર અસંતુલિત બાહ્ય બળ ન લાગે. એટલે જે દિશામાં ગતિ કરતો હોય તે દિશામાં એ ગતિ ચાલુ રાખે એને દિશાનું જડત્વ કહે છે. ફોર એક્ઝામ્પલ તરીકે, મોટર કાર એક સરસ મજાની મોટર ચલાવી રહ્યો છે, તો એ મોટર કારને કોઈ પણ પ્રકારની અડચણ ન આવે તો સીધું એને પોતાની દિશામાં શું કરશે? ગતિ શરૂ રાખે છે. વળાંકની જરૂર પડતી નથી.
આમ ગતિનું જડત્વ, દિશાનું જડત્વ અને સ્થિર સ્થિતિનું જડત્વ એ જડત્વના નિયમ ઉપર શું કરે છે? કાર્ય કરે છે. રકાબીમાં ચાનો કપ રાખવા માટે ગોળ ખાંચો કેમ આપેલો હોય છે? બોલો, શા માટે આપ્યો? હવે એટલા માટે હોય છે કે જો રકાબીમાં કપ રાખવા માટે ગોળ ખાંચો રાખવામાં ન આવે તો અચાનક કોઈ ધક્કો લાગવાની સ્થિતિમાં કપ ડગું મગું થઈને ગબડી પડે છે. બીજું, તેથી અચાનક ધક્કો લાગવાની સ્થિતિમાં રકાબી પરથી ચાનો કપ ડગમગ થઈને ગબડી ન પડે એટલા માટે રકાબીમાં ગોળ ખાંચો એટલે અંદર રહેલો ચા એ સરળતાથી બહાર ન નીકળી જાય એટલા માટે ખાંચો રાખવામાં. પદાર્થનું જડત્વ એટલે શું? પદાર્થનું દ્રવ્યમાન અને તેના જડત્વનું માપ છે. જડત્વનું તમને કહી દીધું. પદાર્થ પોતાની અવસ્થામાં આવવાનો પ્રયત્ન કરે ત્યારે એની અવસ્થામાં થતા ફેરફારનો જે વિરોધ કરે છે, ગતિમાન અવસ્થામાં હોય તો ગતિમાં, સ્થિર હોય તો સ્થિર, એને પદાર્થનું જડત્વ કહે છે. દળ અને જડત્વ વચ્ચેનો સંબંધ. તો એક સરસ મજાનું પુસ્તકોથી ભરેલા બોક્સને ખસેડવા કરતા ખાલી પુસ્તકને તમે સરળતાથી શું કરી શકો છો? ખસેડી શકો. કેમ? ખાલી પુસ્તકનું દળ ઓછું હોય, ભરેલા પુસ્તકનું દળ, ભરેલા બોક્સનું દળ કેવું હોય છે? વધારે હોય છે. એક ફૂટબોલ આમ કિક મારો તો તે દૂર સુધી ગતિ કરે છે. જેટલા બળથી તેટલી સાઈઝના પથ્થરને કિક મારી તો એ ભાગ્યે જ ગતિ કરે છે. રાઈટ? આ માચિસ અને દડાના પણ આવા તમે ઉદાહરણ લઈ શકો. તો હાથ લારી વડે ગતિમાં, બરાબર છે, હાથ લારી હોય તો હાથ લારી જે છે એને આમ ધક્કો મારો એ સરળતાથી આગળ જઈ શકે, પણ ટ્રેનને ધક્કો મારો તો એ જઈ નહીં શકે. તો આવા તમે ઉદાહરણ આપી શકો છો. એટલે કહેવાય એવું કે જેનું દળ વધારે એનું જડત્વ વધુ હોય, જેનું દળ ઓછું એનું જડત્વ કેવું હોય છે? ઓછું હોય છે. ચાલો, મેળવો નીચેના તમામ સોલ્યુશનની પીડીએફ. એના માટે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જ્યાંથી તમને મળશે સમજૂતી, ધોરણ 3 થી 12 ની બધા વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, કાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્રક, બીજું ઘણું બધું લાઈવ લેક્ચર દરમિયાન આપવામાં આવતા સરસ મજાના પીડીએફ, આઈએમપી પ્રશ્નોની પીડીએફ અને એના સોલ્યુશનની પીડીએફ સાથે એ પીડીએફ ડાઉનલોડ કર્યા બાદ તમે સરળતાથી એને પ્રિન્ટ આઉટ પણ કરી શકો છો. તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો, તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો. ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ બળની વ્યાખ્યા આપે છે, સમજાવો. આપણે કીધું જ્યાં સુધી કોઈ પદાર્થ પર બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી પદાર્થ સ્થિર હોય તો સ્થિર અવસ્થામાં રહે અને ગતિમાં હોય તો ગતિમાં અવસ્થામાં રહે છે. અહીં પદાર્થ ઉપર બાહ્ય બળ લગાડો તો જ કામ કરે છે, એટલે કહી શકાય એ બળનું વ્યાખ્યા આપે છે. શું આપે છે? બળની વ્યાખ્યા. બળની વ્યાખ્યા લખો. ન્યૂટનની ગતિના પહેલા નિયમને જડત્વ નિયમ શા માટે કહે છે? તો જો આખો સવાલ વાંચીએ. જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં શું થાય મિત્રો? ફેરફાર થાય. તે બાહ્ય અસરને બળ કહે છે. ન્યૂટનની ગતિના પહેલા નિયમ મુજબ પદાર્થ આપમેળે પોતાની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર કરી શકતો નથી. પદાર્થના આ ગુણધર્મને જડત્વ કહે છે. સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર ન કરી શકે જડત્વ કહે. ન્યૂટનની ગતિના પહેલા નિયમને જડત્વનો નિયમ કહે છે. યાદ રાખજો. નીચેના પૈકી કોનું જડત્વ વધુ છે? રબરનો દડો તેટલા જ પરિમાણ વાળો પથ્થર. તો પથ્થર, સાયકલ અને ટ્રેન, 5 રૂપિયાનો સિક્કો અને 1 રૂપિયાનો સિક્કો. તો જે પદાર્થનું દ્રવ્યમાન એ પદાર્થનું દળ, જેનું દળ વધુ એનું જડત્વ વધુ. તો પથ્થર, ટ્રેન, 5 રૂપિયાનો સિક્કો, જેનું જડત્વ કેવું હશે? વધારે. થેન્ક્સ ફોર વોચિંગ. તો અહીંયા આપણે લેક્ચર નંબર 2 પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા પ્રશ્ન સાથે મળીશું મિત્રો. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.